સુરતના કોસંબામાં ચાર તસ્કરોએ ટેન્કરમાંથી 2000 લિટર ડીઝલ ચોર્યું. જાગી ગયેલા વોચમેનને પણ સાથે ઉચકી ગયા. તરસાડી નગરમાં મહાલક્ષ્મી નામના પેટ્રોલ પંપ પર રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં 1:10 ટાયરવાળી ટ્રક લઈને આવેલા 4 અજાણ્યા ચોરી સમૂહે પેટ્રોલ પંપના કમ્પાઉન્ડમાં ઓફિસની બાજુમાં પાર્ક 12000 લિટર ડીઝલ ભરેલા ટેન્કરની બાજુમાં ઊભી રાખી કર્મચારીઓની જાણ બહાર અંદાજિત 2000થી વધુ લિટર ડીઝલની ચોરી કરી ગયા હતા. ચોરી બાદ પેટ્રોલ પંપના વોચમેન જાગી ગયો હોય ઓળખી જવાના ડરથી અપહરણ કરીને માર માર્યો હતો. ત્યારબાદ હાઈવે પર છોડી ફરાર થઈ ગયા હતા. તરસાડી નગરપાલિકાની હદમાં ખરચ રોડ પર આવેલા શ્રી મહાલક્ષ્મી પેટ્રોલિયમના ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ પર રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં 1:10 વ્હીલની ટ્રક પેટ્રોલ પંપના કમ્પાઉન્ડમાં પ્રવેશ કરી હતી. આ ટ્રકમાં સવાર ઈસમોએ પેટ્રોલ પંપની ઓફિસની બાજુમાં પાર્ક કરેલા ડીઝલ ટેન્કરની બાજુમાં ટ્રક ઊભી રાખી ટેન્કર ઉપર લાગેલ તાળું તોડી ટેન્કરના પહેલાં ખાનામાં રાખેલ 4000 લિટર ડીઝલના જથ્થામાંથી પાઇપ દ્વારા 15થી 20 મિનિટમાં ડીઝલનો જથ્થો ચોરી કર્યો હતો. પેટ્રોલ પંપ પરથી ચોરી કર્યા બાદ નીકળી રહ્યા હતા ત્યારે વોચમેન ગોપાલ ભરવાડ જાગી ગયો હતો. પરંતુ વોચમેન આખી ઘટનાથી અજાણ હોય વોચમેન પેટ્રોલ પંપથી બજાર તરફ જતો હતો ત્યારે ટ્રક પણ તેની પાછળ પાછળ પેટ્રોલ પંપના કમ્પાઉન્ડ બહાર નીકળી હતી. વોચમેનને સમગ્ર ચોરી જોઈ હોવાના આશંકાએ પેટ્રોલ પંપની બહારથી આ ચોર ઈસમોએ વોચમેનનું અપહરણ કર્યું હતું. તેને ઢોર માર માર્યો હતો અને પોતાની ટ્રકમાં નાખી તેને સાથે લઈ ગયા હતા અને તેને હાઈવે પર છોડી મુકાયો હતો.